છું જગદીશને ટેકનિકલ જગદીશમાં તમારું સ્વાગત છે। તો દિવાળી નજીક આવી રહી છે, તો દિવાળીમાં શણગાર માટે આપણે લાઇટો હોતા હોઈએ છીએ એલઈડી લાઇટ। તો હું આજે તમારા માટે રિવ્યૂ કરીશ એલઈડી લાઇટનું। તો જોઈ લો, આ લાઇટ છે, યુએસબી વાળી લાઇટ છે। આ જોઈ લો, યુએસબી લાઇટ રિમોટ પણ આવે છે અને મોબાઈલથી પણ તમે ઓપરેટ કરી શકો છો અને પાવર બેંકથી પણ યુઝ કરી શકો છો। તો આ લાઇટ બજારમાં મળી જાય તમને અને ઓનલાઈન પણ મળી જાય। તો આ લાઇટને આપણે ઓપન કરી દઈએ, ખુલ્લો અને જોઈ લો, આ યુએસબી, આ રિમોટ અને આ એલઈડી લાઇટ સ્ટ્રીપ। જો વોટરપ્રૂફ આવે છે આ લાઇટ। જો પ્લાસ્ટિકના કરંટ લાગે કંઈ નહીં, 5 વોલ્ટ પર શું તમને કરંટ લાગવાનો, તો બતાવી દો તમને। તો એના માટે તમારે મોબાઈલમાં એપ નાખવી પડશે, નાખશો તો પણ ચાલશે, નહીં નાખો તો પણ ચાલશે। તો અહીંથી મોબાઈલ ઓપન કરી લો, પ્લે સ્ટોરમાં જતું, ઓકે, કેમેરાનો સ્કેનર ઓપન કરી લઈએ આપણે, સ્કેન, જો આવી ગયું QR કોડ। વેબસાઇટ આવી ગઈ, ઓપન કરી લો। ઓપન કરી સીધું પ્લે સ્ટોરમાં આપણે રીડાયરેક્ટ કરી દેશે। કન્ટિન્યુ ટુ સાઇટ, પ્લે સ્ટોર ઇન્સ્ટોલ ઓન મોબાઈલ ડિવાઇસ। તો અહીંયાથી ક્લિક કરી દો, કન્ટિન્યુ તો ગૂગલ પ્લે સ્ટોર। તો જો ઇન્સ્ટોલ થઈ ગઈ, હવે ઓપન કરી દો। જો આ રીતે વોન્ટ ટુ ટર્ન ઓન યોર બ્લૂટૂથ, તો અલાઉ કરી દેવાનું અહીંયાથી। તો હવે આપણે એલઈડી પણ સ્ટાર્ટ કરી દઈએ। તો જો આ પાવર બેંક છે મારી જોડે, તો એના યુએસબીમાં પ્લગ કરી દઈએ। જો સ્ટાર્ટ થઈ ગઈ, એટલે અહીં આપણે મોબાઈલમાં પણ બતાવી દેશે। જો આવી ગયા, નીચે કનેક્ટ કરી દેવાનું, કનેક્ટ કરીને તમે લાવો એટલે સીધું એનું સેટિંગમાં જતું રહેવાનું અને અહીંયાથી ઓર્ડર પર વાયર ઓર્ડર સિલેક્ટ કરી લેવાનો, બ્લુ, ગ્રીન, રેડ, તો એક સિલેક્ટ કરી લેવાનું, બેક કરી દેવાનું। તો જો બ્લુ તો રેડ પર પ્રેસ કરું, રેડ તો રેડ થઈ ગઈ, ગ્રીન તો ગ્રીન પ્રેસ થઈ ગઈ, બ્લુ તો બ્લુ સેટ થઈ ગઈ। જોઈ લો, હા યલો, તો અહીંયાથી પણ તમે એડજસ્ટ કરી શકો કોઈ પણ કલર। જોવા આ રીતે। જો તમારે આ એલઈડી જોતી હોય તો વોટ્સએપ નંબર આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તમે કોન્ટેક્ટ કરી શકો છો મને। પ્રાઇસ આની બહુ એકદમ નોર્મલ પ્રાઇસ છે। જોઈ લો, કલર પણ ચેન્જ થાય બેકગ્રાઉન્ડમાં, જો આ રીતે। જો ગોલ્ડન યલો, જે પણ કલર સિલેક્ટ કરો તમે સિલેક્ટ કરી શકો। જોઈ લો, એટલે હું તમને બતાવી દઉં। જોઈ લો, આ રીતે કોઈ પણ કલર તમે એડજસ્ટ કરી શકો આમાંથી મોબાઈલથી। આમાં જો રેડીમેડ પ્રેસેટ પણ આવે છે, તો જોઈ લો અહીંયાથી આ રેપ પ્રેસેટ, તો અહીંયા ક્લિક કરું, જો આ રીતે બતાવી દઉં તમને પ્રીસેટ। જોઈ લો, આ રીતે જો આ રીતે પણ તમે ઇફેક્ટ ચેન્જ કરી શકો છો। જોઈ લો, આ રીતે અહીંયાથી ઉપર જો સર્ટેન, ટ્રાન્સ, વોટર, ફ્લો, ટેલ, રન, તો રન પર ક્લિક મારું, જો આ રીતે આવશે લાલ, તો લાલ, જો રન। આ તો સ્ટ્રીપમાં તો બેઠેલી કોડ એટલે તમને બરાબર નહીં લાગે, પણ જો તમે ઓપન કરશો ને લગાવશો એટલે
મસ્ત લાગશે. બ્લુ 300 જેવી ઇફેક્ટ આવે છે આમાં. મલ્ટીમાં જોઈ લો 7 કલર રનિંગ. જો આ રીતે. તો અહીંયાથી તમે જોયેલા સ્પીડ અને બ્રાઇટનેસ. તો બ્રાઇટનેસ અહીંથી ડાઉન કરી શકો તમે. જોઈ લો બ્રાઇટનેસ ડાઉન થઈ ગઈ, ફૂલ થઈ ગઈ. આ સ્પીડ કંટ્રોલ કરી શકો છો. અહીંયાથી સ્પીડ પણ કંટ્રોલ કરી શકો તમે. જો તમે ફોટોગ્રાફર હોય તો આનો યુઝ તમે વેડિંગ માટે, પ્રી વેડિંગ માટે ગયા હોય તો બેકગ્રાઉન્ડમાં યુઝ કરી શકો છો. જો પાવર બેંક હોય તો, ના હોય તો તમે ઓટીજીથી મોબાઈલમાં પણ યુઝ કરી શકો. તો બતાવી દો તમને કઈ રીતે યુઝ કરવાનો એમ. તો જો તમે આટલી બધી વિડીયો જોઈએ તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો સબસ્ક્રાઈબ. તો હું તમને બતાવી દઉં ઓટીજી કઈ રીતે ઓપરેટ થાય. તો જો કાઢી લીધું આપણે. અને આ ઓટીજી સી ટાઈપ ઓટીજી આ રીતે કનેક્ટ કરી લેવાનું તમારે. અને અહીંયાથી જઈને ઇન્સર્ટ કરી દેવાનું. સેટિંગમાં જઈને તમારે ઓટીજી વાળો ઓપ્શન ઓન કરી દેવાનું. સેટિંગ ઓટીજી અહીંયાથી ઓન. થઈ ગઈ ચાલુ. ડિફોલ્ટ મોડ સેટ થઈ ગયો આનું. જો ઓટીજી મેં તમને યુઝ કર્યું બતાવી. તમે જો તમે આનો યુઝ કરીને બ્લરમાં, બેકગ્રાઉન્ડમાં બ્લર કરીને ફોટા પણ કલરફુલ યુઝ કરી શકો છો, જે તમારી આવડત. તો બેક કરો આનાથી બેક. આ જો અહીંયા ગયા આપણે. અહીંયાથી સિલેક્ટ કરીએ તો આપણે બંધ કરીને ચાલુ કરી લઈએ. કનેક્શન તૂટી ગયું તો આનાથી બેક કરી દો. ફરી બેક જતો કનેક્ટ થઈ ગયો. પ્રીસેટ રન બેક. તો જો ટેલ જો આ રીતે સ્પીડ કંટ્રોલ અહીંયાથી કરી શકો તમે. જો આ સ્પીડ અહીંથી વધારું એ સ્પીડ વધી જાય. જો આ બ્રાઇટનેસ. અને તમે અહીંયાથી કલર પણ ઓપ્શન જો વ્હાઇટ કરો તો તમારે વ્હાઇટ પણ થઈ જશે. અહીંયાથી વ્હાઇટ પર સિલેક્ટ કરી લો વ્હાઇટ, રેડ સિલેક્ટ કરી લે રેડ. અને જો તમારે રિમોટ પણ ના હોય, મોબાઈલથી ના ઓપરેટ કરવું હોય તો અહીંયાથી પણ ઓપરેટ કરી શકાશે. જોઈ લો હું બતાવી દઉં. આવી જો એક બટન. તો હું મોબાઈલ કાઢી લો પહેલો, ફરી બતાવું તમને. જો આ રીતે અહીંયાથી પ્રેસ કરો એટલે કલર પણ ચેન્જ થઈ. જોઈ લો આ રીતે. તમે બેકગ્રાઉન્ડમાં લગાવીને ફોટા પાડશો ને તો બાકી એકદમ મસ્ત આવશે રિઝલ્ટ. જો આ રીતે કલર પણ અહીંયાથી પણ તમે ઇફેક્ટ બદલી ચેન્જ કરી શકો છો. તમને બેકગ્રાઉન્ડમાં દેખાય છે એ રીતે. જોઈ લો આ જો આ રીતે. અને જો તમારે રિમોટનો યુઝ કરવો હોય તો આ રીતે રિમોટનો પણ યુઝ કરી શકો. તો બતાવી દઉં. જો આ રિમોટ પટ્ટી કરી આપણે. જો આ રીતે આ વ્હાઇટ કલર કરવા માટે જો તો અહીંયાથી વ્હાઇટ કલર થઈ ગયો. જો આ રીતે વ્હાઇટ થઈ ગયો. અહીંયાથી જો આ ડિઝાઇન આ પ્રીસેટ એપ્લાય અહીંયા સેટ કર્યા છે. જો આ રીતે ઓકે. તો અહીંયાથી રિસ્ટાર્ટ કરવું પડશે. રિસ્ટાર્ટ તો થઈ ગયો. આ રીતે અહીંયાથી ઓટો જો આ રીતે થઈ ગયો. અહીંયાથી પણ એપ્લાય કરી શકો છો આ રીતે. જો અને આમાં એક વોઇસ મોડ પણ છે. તો જેથી તમે જેવું સાઉન્ડ વાગે એવું પણ સેટ કરી શકો. તો આ રીતે દબાવીએ આપણે CS પર. તો જો આ સેટ થઈ ગયું. જો જેમ હું બોલીશ ને એ રીતે અવાજ આવશે. હલો હલો ઓકે. તો અહીંયાથી પ્રીસેટ ચેન્જ કરવો પડશે. હલો જો આ રીતે હલો હલો માઇક ટેસ્ટિંગ. હલો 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 હાય, હું છું જગદીશ ને ટેકનિકલ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આ રીતે અહીંયાથી પણ તમે સેટ કરી શકો. અહીંયાથી આઈસી સેટ તો રેડ, ગ્રીન, બ્લુ પણ સેટ થઈ શકશે. જો
અહીંયાથી તમારે પ્રેસેટ સેટ કરી શકાશે. તો અહીંયાથી ઓફ કરી અને ઓકે તો થઈ ગયું. તો જો અહીંયાથી ફ્લેશ લાઇટ, તો જો આ રીતે ફ્લેશ જમ્પ, જો આ રીતે જમ્પ અને મીટિયોર, અહીંયાથી પણ પ્રેસેટ તમે એડજસ્ટ કરી શકો છો અલગ અલગ. જોઈ લો આ રીતે. અને આમાં તમે મોબાઈલથી પણ વોઇસ કમાન્ડવાળું સેટ કરી શકો છો. જોઈ લો અહીંથી સિલેક્ટ, અહીંયાથી જો આ દેખાય અહીંયાથી એ સિલેક્ટ કરી લેવાનું. આ રીતે જો સિલેક્ટ થઈ ગયું. એનર્જી 1 રિધમ હલો હલો હલો. અહીંયાથી તમે માઇકની સેન્સિટિવિટી પણ સેટ કરી શકો છો. આ રીતે તમે થોડું બોલશો તો વધારે બદલાશે. જોઈ લો રીતે હલો હલો. અહીંયાથી તમે જો ઉપરથી ડિવાઇસ માઇક, એટલે મારો ડિવાઇસમાં જે માઇક આવે એમાં અહીંયા આગળ એ યુઝ કરે છે. અને અહીંયાથી ફોન માઇક, તો હું ફોનમાં બોલું હલો હલો તો ફોન માઇકનો યુઝ કરે છે. અહીંયાથી મ્યુઝિક, તો તમે અહીંયાથી મ્યુઝિક પણ લોડ કરી શકો છો. જેને પણ આ LED લાઇટ જોતી હોય, મારો વોટ્સએપ નંબર નીચે આપેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બી ધ બોસ. તો આ રીતે જો હેપી બર્થડેનું આ જે રીતે સોંગ પ્લે થઈ જાય એવી રીતે લાઇટ પણ લાગશે. તો બેક કરી દો. તો અહીંયાથી સીન પણ તમે સિલેક્ટ કરી શકો છો. લંચ બ્રેક, તો જો ગ્રીન, વ્હાઇટ, બ્લુ, પાર્ટી મોડ, જોઈ લો આ રીતે કેઝ્યુઅલ. અને અહીંયાથી તમે ટાઈમ પણ સેટ કરી, શિડ્યુલ ઓન ઓફ કરી શકો છો. જોઈ લો આ રીતે અહીંયા શિડ્યુલ પણ સેટ કરી શકો છો. અહીંયાથી પણ તમે અલગ અલગ કલર જો આ રીતે અહીંથી તમે કોઈ પણ કલર સિલેક્ટ કરો તમારો કરી શકો છો. જોઈ લો આ રીતે જો આ રીતે ગ્રીન, અહીંયાથી જો આ રીતે જોઈ લો. તમે એપથી પણ આને કંટ્રોલ કરી શકો છો. USBથી પણ ચલાવી શકો છો અને મોબાઈલથી પણ ચલાવી શકો છો. તો આને રિમોટથી પણ, તો આને તમે 4 રીતે યુઝ કરી શકો છો. તો હું તમને બતાવી દઉં કે સ્ટ્રીપમાંથી કાઢીને લગાવીએ તો આપણે એનું રિઝલ્ટ કેવું હોય, તો હું તમને બતાવી દઉં.
તો જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. અને જો જોઈતી હોય LED લાઇટ તો તમે વોટ્સએપ પર કોન્ટેક્ટ કરી શકો છો મને. તો ફરી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય અને દિવાળીની બધાને શુભકામના.